તો મંત્રી ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં. ગતિને વધારવા માટે 71 ફૂટનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને 70 કરોડ જેવી રકમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય બળવંતસિંહજી અને એમના દ્વારા એની જાહેરાત પણ કરવામાં આવી હતી. પરંતુ એ કરતાં સોઇલ બેરિંગ કેપેસિટી એટલે જમીનની ક્ષમતા વજન સહન કરવાની, એનો ટેસ્ટ કરવામાં આવ્યો અને એનો ટેસ્ટ કરતાં SBC ઓછી માલુમ પડતાં સરકારે ખૂબ જ સરસ નિર્ણય ધાર્મિક જનતા માટે અને મા બહુચરાજીના અનન્ય ભક્તો ત્યાં વર્ષોથી, ત્યાં બાબરીનો પ્રસંગ હોય, કુલદેવી હોય, દર્શને આવતા લોકો માટે ખૂબ સરસ અને ખૂબ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. આ જે 71 ફૂટની જગ્યાએ નવીન 70 કરોડના ખર્ચે 86.1 હાઈટ વધારી આખા મંદિરનું નવીનીકરણ કરવા માટેનો નિર્ણય લીધો છે. ખૂબ આ સારા સમાચાર આપણે ગુજરાતને આપી રહ્યા છીએ અને ખૂબ ઝડપથી જ્યારે આટલી ઊંચી હાઈટ અને સાથે સાથે આખા મંદિરનું નવીનીકરણ થતું હોય એટલે ખૂબ સારો ભારતભરના મંદિરો બની રહ્યા છે. ગુજરાતની અંદર પણ સોમનાથ, દ્વારકા, અંબાજી, પાવાગઢ, ડાકોર આ બધાના વિકાસની સાથે સાથે મા બહુચરાના એટલે બહુચરાજી ખાતે બહુચર માતાના મંદિર માટેનો ખૂબ સારો નિર્ણય લીધો છે અને ધાર્મિક જનતા આ જાણીને ખૂબ ખુશ થવાની છે. સાથે સાથે બિપોરજોય વાવાઝોડામાં જે તાત્કાલિક જે રાહત ચૂકવવાની હતી એ રાહતની અંદર કેશ ડોલ્સના 1,12,653 કેસોમાં આપણે 3,52,00,000ની સહાય ચૂકવી ચૂક્યા છીએ. ઘર વખરીના 395 કેસોમાં 20.27 લાખની સહાય આપણે ચૂકવી છે. પશુ સહાયના 2,858 કેસોમાં 4,41,00,000ની આપણે સહાય ચૂકવી છે. આંશિક પાકા મકાન સહાયના 914 કેસોમાં 1.14 કરોડની સહાય ચૂકવવામાં આવેલ છે. આંશિક કાચા મકાન સહાયના 2,101 કેસોમાં 1.68 કરોડની સહાય ચૂકવી છે. ઝૂંપડા સહાયના 257 કેસોમાં 21.82 લાખની આપણે સહાય ચૂકવી દીધી છે. મહત્તમ સંપૂર્ણ પાકા મકાનના 6 કેસોમાં 5.10 લાખની સહાય ચૂકવી છે. મહત્તમ સંપૂર્ણ કાચા મકાનના 24 કેસમાં 13.40 લાખની સહાય આપણે ચૂકવી છે. ઢોરના શેડની સહાયના 432 કેસોમાં 20.77 લાખની સહાય તાત્કાલિક રિલીફ આપવા સામાન્ય જનતાને કચ્છની આપણે આટલી મદદ કરી ચૂક્યા છીએ. સાથે સાથે ખેતીમાં જે નુકસાન થયું, બાગાયતી પાકમાં જે નુકસાન થયું એનો સર્વેથી આખો અહેવાલ આવી ગયો છે. હવે એ અહેવાલના આધારે કેટલી રકમ ચૂકવવી અને ખૂબ ઝડપથી ચૂકવવા માટે અમારા કૃષિ પ્રધાન રાઘવજીભાઈ CM સાહેબ, CS સાહેબની લેવલમાં ખૂબ ઝડપથી નિર્ણય થઈ અને આગામી ટૂંક સમયમાં આ પેકેજની પણ જાહેરાત થશે. સાથે સાથે PMJY મા કાર્ડ, આપણી ખૂબ જ લોકપ્રિય યોજના, અત્યાર સુધી આપણે 5 લાખ આપતા હતા અને ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારે વચન આપ્યું હતું કે જે હવે 5 લાખ નહીં પરંતુ બીજા 5 લાખ ઉમેરી અને 10 લાખ સુધી આ કાર્ડમાં સહાય મળશે. એ 11મી તારીખથી આ સહાય આપવા માટેનું PMJYમાં 10 લાખની સહાય 11મી તારીખથી આપણે એ સહાય આપવાનું ચાલુ કરી રહ્યા છીએ. અત્યારે હાલ 1.78 કરોડ જેટલા અત્યારે આયુષ્યમાન કાર્ડ ધારકો છે એને લાભ મળશે. 2,719 જેટલી વિવિધ આરોગ્ય પ્રોસિજરનો અત્યારે આપણે લાભ આપી રહ્યા છીએ. સમગ્ર દેશમાં સૌથી વધારે આરોગ્ય પ્રોસિજરનો લાભ આપતું રાજ્ય આપણું ગુજરાત છે અને 2,045 જેટલી સરકારીમાં આ લાભ આપણે આપીએ છીએ અને લગભગ 795 ખાનગી હોસ્પિટલમાં આ યોજના અંતર્ગત આપણે એમ પેનલ કરી છે જેથી કરી અને આ ખૂબ મોટી
અદ્યતન હોસ્પિટલોમાં પણ ગરીબ દર્દી લાભ લેવા જાય તો એક પણ રૂપિયો ચૂકવ્યા સિવાય એ આ બધી યોજનાનો લાભ લઈ શકે છે. ગત વર્ષે આપણે 28 કરોડની આપણે ચૂકવણી કરી છે અને આ 10 લાખ કરતાં લગભગ 3500 થી 38 કરોડ જેટલી નવીન રકમ આપણે ચૂકવવાની થશે. એક અંદાજ એટલે કે રાજ્ય સરકારની તિજોરી ઉપર 10 લાખ કરતાં વધારાની રકમ ચૂકવવાની આવશે એ આપ સૌને વિદિત થાય. અને સાથે સાથે કોમન કરિક્યુલમ ક્રેડિટ ફ્રેમવર્ક સંદર્ભે રાજ્ય સરકારે અતિ મહત્ત્વનો નિર્ણય કર્યો છે કે ચાલુ વર્ષથી જ નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત કોમન ક્રેડિટનો જે વિષય હતો એ અંતર્ગત રાજ્ય સરકારે નિર્ણય લઈ લીધો છે કે જેની અંદર જે યુનિવર્સિટીની અંદર જેમાં પ્રતિ સેમેસ્ટર 22 ક્રેડિટનું માળખું આપણે નક્કી કર્યું છે, વિદ્યાર્થીઓના 3 વર્ષના અંતે 132 અને 4 વર્ષના અંતે કુલ 176 ક્રેડિટ પ્રાપ્ત કરી શકશે. 47 સ્ટેક હોલ્ડર પાસેથી આપણે 197 જેટલા સૂચનો પ્રાપ્ત કર્યા હતા અને એ બધું ધ્યાને લેતા કોમન કરિક્યુલમ અને ક્રેડિટ ફ્રેમવર્કનો સરકારી ઠરાવ આપણે કરી દીધો જે ચાલુ વર્ષથી આપણે લાગુ કરી રહ્યા છીએ અને 23-24 થી આ થતા ચાલુ આપણા હાયર એજ્યુકેશનમાં આ અમલ આપણે કરી રહ્યા છીએ. અને સાથે સાથે યુજી સર્ટિફિકેટ, યુજી ડિપ્લોમા, 3 વર્ષનો ડિગ્રી પ્રોગ્રામ, એમાં સ્નાતક કક્ષાની ડિગ્રી, સ્નાતક કક્ષાની ઓનર્સ તથા સ્નાતક રિસર્ચ કક્ષાની ડિગ્રીઓ એનાયત આપણે કરીશું. આ માળખામાં મેજર કોર મુખ્ય પાઠ્યક્રમ રહેશે, ગૌણ વિષયમાં માઇનોર ઇલેક્ટિવ મલ્ટિડિસિપ્લિનરી સંલગ્ન સંબંધિત કોર્સનું બાસ્કેટ પણ રહેશે. આ ઉપરાંત વિદ્યાર્થી સમર ઇન્ટર્નશિપ કોર્સિસથી 4 ક્રેડિટ પ્રાપ્ત કરી શકશે. વિદ્યાર્થી 3 વર્ષ પછી સ્નાતક, 4 વર્ષના અભ્યાસ પછી સ્નાતક ઓનર્સ અથવા સ્નાતક ઓનર્સ વિથ રિસર્ચની ડિગ્રી નિયત ક્રેડિટ પ્રાપ્ત થતાં મેળવી શકશે. જે વિદ્યાર્થીઓ 4 વર્ષની સ્નાતક ઓનર્સ રિસર્ચ ડિગ્રી મેળવશે તેમણે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી માટે ફક્ત પછી 1 જ વર્ષનો અભ્યાસ કરવાનો રહેશે. વર્ષ 2023-24 થી ક્રેડિટ અને અભ્યાસ જેમાં એઆઈસીટી, પીસીઆઈ, બીસીઆઈ, એનસીટી વગેરે દ્વારા નિયંત્રિત સિવાયના અભ્યાસક્રમો માટે આપણે લાગુ કરી રહ્યા છીએ. શૈક્ષણિક જૂન 15 થી શરૂ કરી અને વર્ષ 23-24 થી 3-4 વર્ષનો ડિગ્રી પ્રોગ્રામ લાગુ કરવાનો રહેશે. જ્યારે વિથ રિસર્ચ પ્રોગ્રામ લેવલ શૈક્ષણિક વર્ષ 2026-27 થી લાગુ થશે. જે માહિતી એ આજે આપને આપી રહ્યો છું. અને સાથે સાથે એક ગઈકાલે આપણે કાયદા વિભાગ દ્વારા એક મિટિંગ કરવામાં આવી. કાયદા વિભાગમાં પણ રાજ્ય સરકાર દ્વારા અને હાઈકોર્ટ નામદાર હાઈકોર્ટના માર્ગદર્શન નીચે સરકાર અને હાઈકોર્ટમાં થયેલા કેસો કે જેમાં ઘણામાં આપણે આપણી સામે હોય, ક્યાંક આપણે અપીલ કરતા હોઈએ, કેસોની સંખ્યાનું ભારણ ખૂબ વધતા જતા કાયદા વિભાગ દ્વારા આનો ખૂબ બૃહદ ચર્ચા કરી આપણે કાયદા વિભાગ દ્વારા દરેક વિભાગમાં નોડલની નિયુક્તિ કરી છે અને કાયદા વિભાગ દ્વારા 9 જેટલા લાયોઝનર જે આપણે હાઈકોર્ટમાં મૂક્યા છે.